જય શ્રી કૃષ્ણ. કેમ છો? જો આ અમે સરસ મજાનું વ્હાઈટ ગુલાબ આવ્યું છે. તો જો સરસ મજાના ગોટા ખીલે છે આ ગુલાબમાં. આવું મસ્ત વ્હાઈટ ગુલાબ છે. જો આ એક ગુલાબ કેટલું મસ્ત લાગે છે. તો સરસ મજાના ગુલાબ તમે પણ વાવજો. આ કેસરી ગલગોટા છે, એ પણ બહુ મસ્ત ખીલે છે ને ભગવાનને ચડાવવામાં પણ બહુ ઉપયોગી છે. આ સરસ મજાના લાગે છે. તો જરૂરથી આ ગોટા તમે પણ વાવજો. તો ચાલો આપણે ભગવાનને ચડાવી દઈએ ગુલાબ, તેથી ભગવાન પણ આપણા ઉપર રાજી રહે. તો શ્રી ઘનશ્યામ મહારાજને આપણે ફૂલ ચડાવી દઈએ. તો મિત્રો, તમે આવી રીતે ઘરે ગુલાબ વાવો છો? કરજો જરૂર. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. કાનાને ગુલાબ ચડાવી દીધા. નવા વિડીયો સાથે જય